પડ્યા હોય, જેના ખોળાની માલિકા પડ્યા હોય, જેના ખોળાની માલિકા સકલાની શેણ સણતા હોય, એ ભૂમિનો ધણી રખો રખાની દેવી એક મારી ઉજળના જાપાની દેવી, પણ એમાં આ જોડિયાની જગ્યા એવું નથી કે આપણો કારીવેલ દેવી એક સમાજ જ માને છે, એવું નથી. આખા જોડિયાની માલિકા અત્યારે જેને ધમકો વગાડી દીધો છે મારા બાપ રખાઈ, જોડિયાની જગ્યા માથે 52 ગઢનો નેજો ચડાવી દીધો છે. મારા જોડિયાના રખા, તારા ખોળાની માલિકા મારી નાક પડી છે હો, પણ આ જગ્યા માથે એક દી મારો બાપ રખો બોલ્યો છે કે એ મારી કારીગર નાક, આ જગ્યા માથે મારી માનાવટ રાખો અને મારા જોડિયાના રખાના બોયલા બોલ પાડો. જોડિયાની જગ્યા માથે મારી નાચને ભૂખ્યા ઉઠાડું, પણ ઝૂંપમાં જો કોઈ દી ભૂખ્યા હુવા દઉં અને જો મારે કારીવેલના ઝૂંપડે ઝૂંપડે જઈ અને મધની રાતે મારા કારીવેલના ઝૂંપડે જઈને જો ખબરું ન લઉં ને તેથી મને જોડિયાના મને રખાને મને કોઈ લાગી જાય હો. જેથી કળની દેવી કાન પાહો ન દે, વસ્તીના કોઈ અવગુણ હોય, કોઈ પાપ હોય, દેવી સાંભળે નહીં. પણ કદાચ કોઈ મારી કારીગર નાય આવી મારે રખા પાયે કોઈ આફડું પાડે અને બેટા જો કરની દેવી પેલા જો એના કામ ન કરું ને એ તેની તો મને જોડિયાના રખાને મને ખોજ લાગી જાય ભાઈ. અમારે ભનુ બાબા એમના દીકરા અમારે ભરતભાઈ, મારા બાપ રખાનું તન બાનું દીધું, મારા રખાનું તન બાનું દીધું, મારા ભરતિયા મારા બાપ રખાના નામનો જેને ભેગ ફેરી લીધો છે. હા ભાઈ, મારા રખા હામો ભાવ રાખ, મારી ભક્તિ કાય અને બેટા તારા મુખમાંથી શબ્દ નીકળે અને જો જોડિયાનો રખો જો પાડી નો દઉં ને એ તેથી મને જોડિયાના રખાને મને ખોઈ જેથી અમારે રાજા દાદા અને અમારે પાણીમાં પોતાનો માળો મિલ્યા જગ્યા માંથી આવ્યા હતા ને અહીંયા કઈ ઓળખાણે નહીં, આઈ છે ઓળખાણ પણ પાથરની માલિકા પડ્યા હતા ઝૂંપડું વાળી. અહીંયા તો રાજા સાહેબ એક દી બે દી 5 દી થયા છે પણ અહીંયા એને સુખ ન જોઈએ. અહીંયા અમારે રાજા દાદા પાણીમાં માથે બહુ દુઃખ પડ્યું. રાજા દાદા એ પાણીમાં વિચાર કર્યો કે હવે અહીંયા રેવાય છે નહીં, આ ગામમાં રહેવું નથી, ગમે અહીંયા બીજે બી આ જાય. પણ મધની રાતે રોતા હતા ને, તિયારી પાઘડી હાથમાં લાકડી જોડિયાનો ધણી સૌ, આ જોડિયાનો રખોલિયો સૌ, રખો સૌ
અને મારી જગ્યા માથે કોઈ મારી નાચ આહુડા પાડે અને જો જોડિયાનો રખો જો આવીને ગોળ ઓરવને એ તેની તો મને બાપ રખાને કોઈ માનશો નહીં હો. મારું જોડિયાના રખાનું જો પાયરખું જોતું હોય આ કામના કદાચ ચારખંડ ધરતીમાં જાય કોઈ મુંબઈ વ્યા જાય સુરત વ્યા જાય ગમે ત્યાં વ્યા જાય અને જગતના ચાર શેરે વ્યા જાય અને વધેની માલીમાં કોઈક દુઃખ પડે અને તેદી કદાચ આંખમાંથી આહુડું પડે ને અંતરથી હાથ કરે કે ક્યાંય ગયો મારો જોડિયાનો રખો એ અહીંયા જોડિયામાં નહીં પણ જો વધેની ઘડીઓમાં આવીનું ગોનો રહું ને તેથી મને જોડિયાના રખાને મને ભોય થઈ જાય. માથે આયા કોઈ હેરું માંડે કોઈ દુબરા જાણી કોઈ ઢોલનો ઘા કરે મારી કારીવેલ મારા કારીવેલ વાઘરી દેવી સમાજ હામું કોઈ લાગ્યો નાગ માંડે અને મારી નવાણું નાચ માથે કોઈ હેરું માંડે અને બેટા એની દેવી પેલા જો એનો હગડ નો પોતું ને એ દેવી મને જોડિયાના રખાને મને ખોઈ લાગી જાય રખાને મને ખોઈ લાગી જાય. પોતાના ઘર કામમાંથી કાંઈક નવરો થાય ને મારા બાપ રખા પાયે જઈ મરી મારા બાપ રખાના દેવડે જઈ જે એનેથી બને યા સેવા કરતો હોય પણ હે મારા બાપ રખા જઈ ગયો મે પરવીએ તારી પાયે કોઈ દી કાંઈ માંગ્યું નથી તારી સેવા સિવાય મારે કાંઈ જોતું નથી જોતું. હું તો જોડિયાનો રખો બેટા કોઈની સેવા અફર ન જાય એ કોઈ મારી સેવા કરે ને એનો બદલો દેવા વાળો તો જોડિયાનો રખો છો બેટા. કદાચ મારી સેવા કરે અને જગ્યા માથે વાસીદા વારસ ને પણ બેટા આમ જો તારા પહુડાવને જો કોઈ દી હોશિયારા થવા દઉં ને તેરી મને જોડિયાના રખાને મને કોઈ ટકી થાય છે. કદાચ અમારો કારીવેલ મારો દીકરી વાઘરી સમાજ આવો નવો ભાવ રાખે અને બેટા આ પહુડાવને જો કોઈ દી નોધારા થવા દઉં કે કોઈ દી હોશિયારા થવા દઉં ને તેથી મને જોડિયાના રખાને મને ખોઈ લાગી જાય હો. માથે બાવનગઢનો નેજો ચડાવીને બેઠો સૌને પણ મારા નેજા સામે સુરતા રાખજો અને મારા કારીગરના પહોળા માંગે અને બેટા જો એની માંગણીઓ પૂરી ન કરી દઉં ને
તેથી મને જોડિયાના રખા દાદાને મને ખોટ લાગી જાય હો. બોલીએ રખા દાદાના નામ. પહોળા નોધારા બની ગયા છે. પહોળા નોધારા બની ગયા. જગતમાં ભાઈ રૂઠી જાય. મારા બાપ અમરે દીધી ઘડીક વાર હંધાઈને આનંદ કરાવી લઈ. હા, એકાદું જીરણી લઈ પછી શાંતિથી હંધાય. ગોરીબાદ સનાવાદ લીધી એ અમારા બાપ નાયાલી શેરિયા આડના નથી ભાઈઓ, જગતમાં કોઈ નથી. એ આ વસ્તી નોંધારી બની ગઈ જો. પણ બેટા જગત અવડું ફરી જાય કદાચ ભાઈઓ માયા મેલે, જગત માયા મેલે. અડવરની જગ્યામાં મારી દુબરી વસ્તી જો માયા મેલે. પલા પલા ખબરું લઉં મારી ના. હા પણ બેટા મારી વસ્તી સામે કોઈ હેરું માંડે, કોઈ લાગ્યો લાગ માંડે અને કદાચ મને આંબા મને જેતામલની દેવીને મને હકતરીને હાથ કરી જો લાગ્યા નો લાગ પૂરો પડવા દઉં મરીને
પછી માણીમાં તમારો બહાર દુનિયાએ કાઈ દેખો નહીં મરી નવ ઘડના લેલાની દીવી મરી પીટા વેલાની હજાળનારી મરી હાઈલા હલકવાની પાળવનાર હમણે અમારે આદરોજીયા પરિવાર હજી બાકી છે વાલા હાર્યા વાડ કોઈ દી કાટાની કરાય નહીં વાલા વટે વારમવા એ કોઈ દી કાટાની કરશો વાલા વટે વારમવાર મરી કારણ ઓલા વેરી ને કોઈ દીવ રામણ યાદે નહીં નગણા હાયરે નેડો હોય નહીં અમારે આદરજીયા પરિવાર મૂળ જોઈ તો અમારે રૂપા દાદા ખોડા દાદા લાધા દાદા ધના દાદા તેજુમાં મુરીમાં પણ હું ઘણી વખત કહું છું એટલે આ હુડા તો મારે ખોડા દાદા ના હતા મારે જોવો તો બરાર થી નવું જૂનું માતાજીની દયાથી હૃદય દર્શન થઈ ગયા અને અમારે મજો કાંઠો આ હંડો કાંઠો એમાં જે અમારે આદરોજીયા પરિવાર એટલે ખરેખર અમારે ડાકલાની ખાણ કહેવાય પણ ખરેખર ઈ વડવાઓ માથે શું ગરીબી છે શું દુઃખ છે આ એકલ પહોળું અહીંયા પડ્યું છે સાજા જહના તો આમ જો બાપના દીકરા ભાઈઓને કહ્યું છે કારણ ભાઈઓ કેને કહેવાય કોક નબળો હોય કોક ગરીબ હોય એને હાંસવે એને આઈસરો દે એને ભાઈઓ કહેવાય મારા દાદા વડ રૂપાની દેવી મારા દાદા એ વડ ફોડવા એકલની દેવી મારું રાખનું કોઈ નથી મારું રાખનું તારી સિવાય કોઈ નથી પણ મારા દીકરા જેનું કોઈ ન હોય ને એની તો દાદા રૂપાની દેવી છે અને કદાચ આમ તો મારી ખોડવાની દેવીની કીધી કરતો હોય અને બેટા જો તારા ગરીબ ઝૂંપડાની જો માયા બેન જો શેઠી જાવ ને તેની મને દાદા રૂપાની દેવી મને દાદા ખોડવાની દેવી હામદ બાપા શેર માટીની ખોઈ નથી હવે કે ભગવાન રંગાવીને વિયો જાવ બૈનું એવું નવા જૂને માતાજી જમતી હતી તમે એમ તો જીવ આપણો રહ્યો ને કરી વેલી ડોહાને એમ થી કહો હવારે જાવું છે લાવને ખાલી જોતો જાવ દર્શન તો કરતો જાવ અને હામદ ડોહા શેઠે બેઠા હતા અને અડધી રાતે મારા બાપ રૂપાની દેવી મારા દાદા ખોડવાની દેવી ભગવો લેવા ભગવો લેવા
દાદા ખોડાની દેવી બોલું મળી હવે હા 60 વર્ષની જણું વીતી ગઈ છે ને પણ કદાચ જો એક નાઈને બે દઉં અને એક દીકરી દઉં બેટા એક પ્રેમથી દઉં ને એનું નામ પ્રેમજી અને હરખનો દીકરો હરખો મારી ના મારી માતીજી મુરીની પડાયુની દીવી નવા જૂને પડાઈ કરી હતી તેજુમાં અને મુરીમાં બે ડોશીવા હંતાઈ આવી ગયા આજુબાજુ પરિવાર અમારે લાથા દાદા અને ધના દાદા ખોડા દાદાના બે દીકરા એ મારી માયા નથી જોતી ધન નથી જોતું તાઈ મરી ઉગતા જંદાલી દીવી માળિયામાં બેઠી છે માળિયામાં મેરડીઓ સલામો કરે આવજો ઈ મરી મેરડી મરી ના सजल किया मलिया गरी क्या साजिर कियानी क्या सजल किया क्या सजल किया मलिया गरी क्या साजिर कियानी हमले अरे बाबू थी दीवी ऐसे बड़े मराद सामली लोदनी तो
તને કારણ કે બધી તારી કિતાબો ગાણી નમો મંગલારું આ ભૂમિના